जन बन गया बन गया के मरी करिए कवि कागना बहुमुना बलिदान हमें गाशू घर घर घूमता कहीं न मोगाज अर्पण गा परमेश्वर जेवा पोग्या नाय ए बोला दास राख राजा ना दिख राजा ए तोई कांधे न चढ़ू कागड़ा जवानू श्री युग डग सुगा ए
शारदा छह प्रसन्न हया मां रोज करती लोला आनंद देवना गणसमा गोप तो डाई रे दूत जाने पड़े गंग धारा मुछ दाडी ने केश मस्तक तना जमावट वातनी शिष्य जुल्लो इकाय मां शिरोमण छे कली काल मां दीप तो कविवर काग दुल्लो दुला भया काग समग्र सौराष्ट्र गुजरात नहीं पण भारत वर्ष मां महामानव महाकवि भगत बापू और काग बापू ना नाम थी पंकायल लोक साहित्य और चारणी साहित्य ना अड़ाभीड़ कवि दुला भया काग जरे रामायण लखवा बेसे अने जरे रामायण गावा बेसे जरे ए नमामि भगवा जलम कृपालु शील को मलंग भजामि ते पदम भुजम गकामि नास पदम दम निकाम शाम सुंदरम भवा पुनाथ मंदरम प्रफुल्ल कंद लोचनम मदादि दोष मोचनम प्रलंब बाहो विक्रमम प्रभो प्रमय्य वैभवम निशंग चाप सायकम धारा ति लोक नायकम सोरारि बंद भंजनम मगेश चाप खंडनम नमामि भगवा जलम कृपालु शील को मलंग ए कवि काग ने अनेक रचनाओ छे पण कवि काग माटे અમે અવારનવાર કાર્યક્રમમાં એક પ્રસંગ કહી છે કે ધરાવીણ ધાનનો નિપજે અને કળવેડ માડોનો હોય મજાદર જેવા એમ કહેવાય છે સૌરાષ્ટ્રના નાના એવા એક ખોબા જેવડા ગામમાં કવિ કાગના માતુશ્રી આય ધાનબાઈમાં એમ કહેવાય છે કે બાજુના વાડામાં એક કૂતરી વ્યાણેલી અને કૂતરીના બચડાને હજી આંખ નથી ઉગડી અને બચડાની માં મરી ગઈ છે અને બચડા જયારે વિલાપ કરી રહ્યા છે તેથી ભગવતી આઈ ધાનબાઈ એ બરોબર એમ કહે છે કૂતરાના બચ્ચાનો વિલાપ સાંભળી અને બખોલમાંથી કૂતરીના ગલોડિયાને લઈ આવી અને નાના બાળકને જેમ પોતાની સગી જનેતા પૈપાન કરાવે જેમ પેટ ભરાવે એમ જે ગલોડિયાની આંખ નથી ઉગડી એ ગલોડિયાને આઈ ધાનબાઈએ પેટ ધવરાવી ધવરાવીને ઉછરીને મોટા કર્યા આવી જેની જનેતા હોય એના કોખેથી દુલા ભયા કાગ જેવા નર રત્નો પાકે ધરાવેણ ધાનનો નીકળે અને કળવેડ માડો અને ઈ કવિ કાગ જ્યારે માની વંદના કરવા માટે બેસે પડી દાનવા સાત બુઢી બુઝાલી અખાડે નરી ગામલા દીત ટાળી પબાડે ટલા કેતરી વાર કી ધારણે રખી યાલે સરે રેશી દીધા કહી વાર કાળી ધરી હાથ કાતા રંગા લાખસા લોય બંબોળ રાતા ભવાની ઘસા ભારતા કઈક કીધા પછાડી ઘણા દાનવા રેર પીધા તો લોહ ખાંડા ધરી વિશે હાથે મંડી ખેત વાગેશ્વરી દૈત માથે વડા પાડસાંગ આવતા રાહ ગાડા અને ધકી વેડ કે ત્રોડિયા કાંત જાડા પસાડ્યો જળા સોવળના દૈત ગાતી અને ધરા દીધ રાખી રસા તાળ જાતી અને એ જ કવિ કાક જ્યારે રામાયણ ઉપર પોતાની કલમ હાલે છે કુળ રાવણ તળો નાશ કીધા પછી રામને એક દી વેમ આવ્યો
ભગવાન રામને એમ થયેલો કે એકવાર મારા નામે પથરા તરેલા હાલને હું અખતરો કરું એ કાંકરી દરિયાની માઇલ પર નાખું એ પાણો તરે છે કે નથી તરતો આમ કરીને આમ બરાબર કાંકરી દરિયાની માઇલ પર નાખી અને કાંકરી દરિયામાં ડૂબી ગઈ અને હનુમાન ભગવાનના મોઢા માથે શરમના પ્રસ્વેદના બિંદુ દેખાણા તેથી હનુમાનજી મહારાજે કીધું મહારાજ તમે બહુ ભૂલ કરી છે તારનારા બની નીરમાં ધકેલો તમારા બિરદની શરમ લાવી પણ તમે તરછોડ છો રામજી એને ત્રિલોકમાં કોણ તારે એ મહારાજ તમે જેને તરછોડી દો એના જગતની માલબા બ્રહ્માંડની માલબા બચાવનારો કોણ છે એવું ભગત બાપુનું એક ભજન કોણે રે લખ્યા આવા લેખ કોણે રે લખ્યા આવા લેખ જાનકીના જાયા એવું ગુજરાતના સમર્થ ભજનિક કરશનભાઈ સાગઠિયાને વિનંતી કરું કે બાપા આવો કરશનભાઈ સાગઠિયા જાનકી ના જાયા જોડ લે જન્મિયા તમે ઓલા ઋષિ કે રે જુપડે
आवाराम ना कुवरिया तमे एक खड़ा धन खादा ओ राम ना कुवरिया तमे एक खड़ा धन खादा धरणी पोढ़निया बाला ओला आभना ओढ़निया ओ ए धरणी पोढ़निया बाला ओला आभना आकाश के अयोध्या न राजा ओली रेख रे तमारे हो काग के अयोध्या न राजा ओली रेख रे तमारे ज्ञान की ना जाया अवा कोने रे लख्या रे आवाले ओला कोने रे लख्या रे आवाले रे ज्ञान की ना रामायण ऊपर कवि काग ने कविताओं जबरदस्त काव्यों नो खेड़ान रामायण ऊपर कवि कागे करियो छे भगत बापे करियो छे
राम नो चोर बनी ने एक दी रावण हालो वन मा एनो ध्यान सीता ना तन मा राम नो चोर बनी ने एक दी रावण हालो वन मा एवो ने पण रामजी सेठ सदर छे रे एना चोपड़ा चोखा राखे अने इथी आगळ जारे भगवान ने रचना केवी छे एनो कवि काग वर्णन करे छे के ना धरणी दणो पिंडो करी रजलाव तो क्या थी नशे अन जग जाक फेरण घार एक कुंभार बैठो क्या नशे आ जानवा ए जो वातनी दिल जंग ना कटकी रही अन ब्रह्मांड ने ए भटकी रही पण अंते मती अटकी रही आ जानवा जोवा तणी दिल जंक ना खटकी रही अन ब्रह्मांड ने भटकी रही एवी भगवान नी जे रचना छे अखिल ब्रह्मांड नो आधिपति भगवान सर्जनहार एवो दयालु छे अन एवो कसब छे भगवान ने के राम ने अजब रचना एनो पार मनुष्य केम पावे प्रभु ने अजब रचना एनो पार मनुष्य नहीं पावे एवं भगत बापू नु भजन लई अने गुजरात ना समर्थ लोक गायक जेना माटे समग्र गुजरात नु लोक संगीत गौरव लई शके एवा प्रफुल्लभाई दवे नो विनंती करूं राम ने अजब रचना एनो पार मनुष्य केम पावे रंग रंगीला ठाकरा ने कुंवर दशरथ रा पण भुजरे रावण रा भंजिया ए मन आली जा भवरा तो पार मनुष्य के पावे रे भले ए ऊंचा विमान उड़ावे राम नी अभी अजब रचना रे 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 पार मनुष्य के उपावे अजब रचना रे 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 पार मनुष्य के उपावे रुपया कमावे राम अजब रचना रे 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 पार मनुष्य के पावे पार मनुष्य के पावे भोगवा करे कमाई लक्ष्मी ढसड़ी लावे सुख भोगवा ने करे कमाई लक्ष्मी ढसड़ी लावे भोगवानू तानु आवे अजब रचना रे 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 पार मनुष्य के पावे पार मनुष्य के पावे બીજો દાખલો
ભૂઓ ધૂળીને જ્યારે માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે ભૂઓ ધૂળીને જ્યારે માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે તાપ તપે વૈદના તનમાં શિરો સૌના દોષ જોવે ને ધનના યોગ બતાવે શિરો સૌના દોષ જોવે ને ધનના યોગ બતાવે ઈ જોશી બીજાને એ લખપતિ બનાવે લાલચમાં ઘેલો બનીને ગાંઠનું ગરથ ગુમાવે ઘેલી લાલચમાં ઘેલો બનીને ગાંઠનું ગરથ ગુમાવે દેવી દેવતા કે પીર અને પેગંબર દેવી દેવતા દેવી દેવતા દેવી દેવતા વીર પેગંબર દેવી દેવતા વીર પેગંબર આ વરદાનો યો પાવે રામની અજબ રચના રે રે પાર મનુષ્ય કેમ પાવે માટે રામ કહે એ કામ કરી લે હુકમ હર દે આવે રામ કહે બધા કામ કરી લે હુકમ હર દે આવે કાગ કે જીવડે કાગ કે જીવડે હમણે ચડે પછી લખ ચોરાશી માં જાવે રામની અજબ રચના રે રે પર મનુષ્ય કે પાવે પર મનુષ્ય કે પાવે રે ભલે ઊંચા વિમાન ઉડાવે રામની અજબ રચના રે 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 પર મનુષ્ય કે પાવે
अजबर चना रे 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 पार मनुष्य केम पार मनुष्य केम पार मनुष्य केम राम ने अजब रचना एनो पार मनुष्य केम पावे पर भगवती अंजनी एक बार हनुमान जी महाराज ने एटली वात करेली के हनुमान बेटा मारे तारा राम ना दर्शन करवा छे मारे तारा राघव ना दर्शन करवा छे एटले हनुमान जी महाराज ए कीधु मां आपनी पर्णकुटी ने बाजू माथे जारे भगवान निकलशे त्यारे हूँ खंभे बेसा रहा भगवान राम ना आपना दर्शन करावीश અને એક દિવસ અંજનીજીની પર્ણકોટીની બાજુમાંથી ભગવાન રામ નીકળ્યા હનુમાનજી મહારાજ કહે છે પ્રભુ મારી જનેતાને આપના દર્શન કરવા છે પણ ભગવાન રામ કહે છે કે જે જનેતાને ઉદરે તમારા જેવો સેવક મારો ભક્ત જન્મો એના દર્શન તો મારે કરવા છે અને ભગવાન રામ લક્ષ્મણજી અને જાનકીજી અંજનીજીની પર્ણકોટી આવે છે અંજનીજી હાથની માલપા માળા લઈ અને હર હર સમર કર કર હામ રાધા કૃષ્ણ સીતા રામ કેવલ જાનકી કીર્તાર ભગવાનનું ભજન કરી રહ્યા છે અને ભગવાન રામનો પ્રથમ હનુમાનજી મહારાજ પરિચય આપે હે માં આ જગત નિયંતા ભગવાન રામ છે અજનીજી રાજા રામને પ્રણામ કર્યા પછી કીધું હે માં જેની ફીણા પર ધરતી ટકી રહી છે એવા શ્રેષ્ઠ નો અવતાર દિગ્ધ ના લિગો દાસ દિગ્ધ છો હેમનો છૂટ્યો શ્રેષ્ઠ નો અવતાર લક્ષ્મણજી મહારાજ છે અજનીજી લક્ષ્મણજીને વંદન કર્યા અને પછી કીધું હે મા મેં મિથિલેશ ભોવાલ સુતા કહી સિંહ હસી સુમુખી કલબાની વંશ વિભાકર મેં કુલ ભૂષણ રાઘવ કે ઘર કી મહારાણી ભગવાન રાઘવના મહારાણી ભગવતી જાનકી છે અજનીજીએ નેજવા કરીને એટલી વાત કરી કોઈ પૂર્વાપરનો શબ્દ ન હોય એવી અજનીજીએ વાત કરી હનુમાન બેટા એમાં મારી ભૂલ નથી પણ એમાં તારી ભૂલ છે એટલે હનુમાનજીને થયું કે માતાજીને ગઢપણ આવી ગયું લાગે છે કે માં તમારી અટપટી વાતમાં મને ખબર પડતી નથી જેવો હોય એવો ખુલાસો કરો ત્યારે અજનીજી એટલી વાત કરી હતી કે બેટા તું જ્યારે નાનો હતો અને મારા ખોળામાં તું જ્યારે રમતો હતો અને મારા ધાવણના હજી બે ટીપા તું ધાયો હતો અને એ વખતે બાલ સમીર અભિભક્ષ લીયો તબ તીનહો લોક ભયો અંધિયારો ભગવાન ભાસ્કરનો ઉદય થયો ભગવાન સૂર્યનારાયણનો ભગવાન માર્તંડનો ઉદય થયો ત્યારે ઠેકડો મારી અને ભગવાન ભાસ્કરને તું ગળી ગયો હતો અને તે જ્યારે ભગવાન ભાસ્કરને આંબા માટે જ્યારે છલાંગ હાંધી ત્યારે મારે પ્યો ધરે દૂધ નહોતા હમાણા એ મારા દૂધની ધારાઓ જે જે પહાડને માથે પડી એ પહાડના બે ભાગ થઈ ગયા આટલી તારી જનેતા અંજનીના દૂધમાં તાકાત છે પણ હે દીકરા મને અફસોસ તો એટલી વાતનો છે કે મારા બે ધાવણના ટીપે ધાવે તો ઠેકડો મારી અને સૂર્યને ગળી ગયો હતો પણ એ મારા ધાવણના તું જો ચાર પાંચ ટીપા ધાવ્યો હોત ને તો આ સીતાને કારણે ભગવાન રામને તે લંકા સુધી આંટો ન કરાયો હોત પણ રાવણની લંકાને તારે પૂંછડે બાંધી અને ભગવાનના રામના ચરણમાં ખડી કરી દીધી હોત એ જગતમાં એક જન્મો રે જેને રામને ઋણી રાખ્યા રામને ઋણી રાખ્યા જેને પ્રભુને ઋણી રાખ્યા ભગત બાપુ કહે છે કે મહાબ્રહ્મચર્યની મૂર્તિ પ્રભુ સંકલ્પની પ્રતિમા એ હજુરી દાસ હનુમંતા એને તે માં જન્મવા માં અંજની જોશે એવો હનુમાનજી મહારાજનું ભગત બાપુનું લખેલું એક ભજન જગતમાં એક જન્મો રે જેને મારા રામને ઋણી રાખ્યા ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા બેન શ્રી મીનાબેન પટેલનો હું વિનંતી કરું આવો બાપા જગતમાં એક જન્મો જેને રામ મેળવ્યો જન દ્રઢ જાંબુવાન મળ અંગદ સુગ્રીવ નો રહ્યા હજુ લગી હનુમાન કાયમ બેઠો કાગડા એ જગતમાં એક જ એ જન્મ રે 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 રેણે રામ
एकज जन्म्यो रे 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 जेणे राम ने रूणी राख्या। I'm not afraid।
હાથીના પગલામાં જેમ બધા પગલા એ સમાઈ જતા હોય છે એમ આતિથ્ય ધર્મમાં બધા ધર્મ સમાઈ જાય છે. સૌરાષ્ટ્રમાં જસદણના રાજવી દરબાર આલા ખાચર એ તો નવડ દાતાર હતા અને આલા ખાચરને આંગણે એમ કહેવાય છે કે હજારો માણસોની ભીડ લાગે ભિખારીઓની. રાજ સૌરાજ થઈ ગયા પછી કારભારીએ કીધું કે મહારાજ તમારી દાનવીરતા થોડીક ઓછી કરી નાખો કે બીજું તો હું શું કરું. પણ આટલી જ્યારે વાત કરી ત્યારે કારભારીને આલા ખાચરને કારભારી એટલી વાત કરી મહારાજ તમારી નીતિ ઢીલી છે, ગોળ હોય ને માખીઓ આવે. આલા ખાચરે હયાની માઇલ પર વાતને લખી લીધી. એક દિવસ અડધી રાતે કારભારીને બોલાવી કારભારી આવે એ પહેલાં ગોળની ભેલી મંગાવી માથે અંચળો ઢાંકી અને પછી કારભારીને કીધું તું કારભારી આપ કહેતા હતા ને કે ગોળ હોય ને માખીઓ આવે કે નામદાર એ તો સાચી જ વાત છે ને કે ગોળ હોય ને માખીઓ આવે. એટલે ભેલી માથેથી એમ કહેવાય છે અંચળો લઈ અને કીધું કે આ શું છે મહારાજ ગોળ છે કે માખીઓ છે. કે નામદાર કેવી વાત કરો છો, માખીઓ તો દિવસ હોય તો માખીઓ આવે, રાતે કાંઈ માખીઓ ના આવે. તેથી આલા ખાચરે કારભારીને એટલી વાત કરી હતી, કારભારી આજ મારો દિવસ છે એટલે સૌ આવે છે, નકર કોઈ કોઈની પાસે આવતું નથી. માનવીની પાસે કોઈ માનવીનો આવે પણ તારા દિવસની પાસે જો દુખિયા આવે એને આવકારો મીઠો આપજે. એવું તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. ભગત બાપુનું આતિથ્ય સંસ્કારનું એક બહુ જ રૂડું અને બહુ જ પ્રખ્યાત એવું ભજન ગુજરાતના વિખ્યાત લોકગાયક ભાઈ શ્રી ધનરાજભાઈ ગઢવીને વિનંતી કરું, તારા આંગણિયા પૂછીને કોઈ આવે એને આવકારો મીઠો આપજે.
धराड़ा काढ़िदा जानिरो लवादर ओलिवादर झबकी जरी ए मारा रुदाने हेरानो हां भरो ए लोली जावी जहाड़ी भी ए सखी आज मोरे रे यारा दो रे मलार ए चाडो गड़ू की दो रे ए वादो
Hey.